રોમભાઈ સભાવાળો આ તો મારા ગોગાના હેમત બોલી રહ્યા સભાવાળો અમથાભાઈ મારી વજવેડને મારા કુવાહો ને જે વેલ હશે જો આ ચંદડી બોલતો શું ભગવાનના ઘેર ના જતો મારું ગોગાનું વેલ છે બાપુ બાપુ ઘર બાવળિયા છે પહેલો ના ગયો તમારી લાજ રાખશે ગોવનભાઈ મુઠ્ઠી બાજરી મને ઓછી પોહાય પણ મારી ગોગાનું ભગવાન એવું કહે છે જ્યારે ભુવા મને માણસોની તોષક નહીં પોહાય પણ જો પલોઠી વાળી છે અને ત્યાંની પલોઠી વાળી છે કદાચ મારો ભગવાન એવું કહે છે મારો ચંદ્રીનો રોમ એવું કહે છે ભગવાનભાઈ તમારી વાસના પોપન પલણે છે મારા ગોગાને વાતને ગુણાશાહી છે તો તારા ભૂંગરના આચા કઈ તો દેહમાં ગોગો નહીં વગાડ સબજીભાઈ બાપા લેખ લખીને એ ભાઈ આતર કોણ ભાઈ વિશ્વાસ મારા દાદા દીકરી સબજીભાઈ કોણ ભાઈ આ તો રમલાજી સબજી બે સવાલ વિશ્વાસ ભરવા વાળાનો દેવ છું જો દોણા દડ સુરેલી અમદાવાદ અધવાર રહેતો છું અને બોરહણની વિહતને ઓળખતો છું પરાની શીખવતો નહીં ધોતી માતાને સ્વભાવવાળો મોહનભાઈ એક દાડો આ મોહનને પૂછો છું 12 મહિનાની છે પછી વર્ષ થઈ ગયા હતા બે ભાઈ પુના હરગોવન ભાઈ દીવા ડોક્ટરે કીધું કે ડોક્ટરે હોય ને પરજા નહીં થાય ના પાડી કિશન પણ કે બેથી પથારી કરું અને બેને ડોક્ટર છોટી પડ્યા પણ બેને દીકરા ના આલો Bye.
કોઈ ચિંતા કરશો સ્વભાવવાળો ચોય જગતમાં જવાની જરૂર નથી. મારા જોડી દીકરા છે, તમને ચોય નહીં મોકલું. મારો તમારો હા એક થાય. પેઢીએ પેઢીએ ખાસ પડી પણ તમને પૂછવાની નવરાશ ન મળતી. અમારી ભૂલ ચૂક હોય સબજીભાઈ સોમભાઈ શંભુ કોઈથી હાડી અને મેવડ મેવડ ઘર એક હતું. સભાવાળો એની મારી ગોરભાઈ શરત છે અત્યારેની વાડીઓ અરે હું તમારો છું પણ મારી તમારી નજર એક થાય. સભાવાળો બગાડ વસ્તી મળી છે કહેવાય તો ભુવાજી તો દોડા મગાવો પણ મગાવો ભગવાન નો ઓર્ડર હોય. ખેતી ફૂલ જેવી ફૂલાય. સ્વભાવવાળો સબજી બાપુ બાપુ મારી વસ્તીને વખાવતો મને પણ સ્વભાવવાળો મારી તમારી આજ પડી છે. પણ ભગવાન કોટની કલમ આલે અને આ ચતડીનો પ્રભુ બોલવા દેતો હોય અને એમાં રત્તીપાર આગું પાછું ના હોય. ઉંગરોને મંજૂર કરવું ના કરવું એ જ મરજી. પણ મારો દીવાનો ભગવાન આવું કહેવડાવતો હોય અમને ખીદાન ખબર પડે. મારો ભગવાન કઈ વ્યાણ રૂપિયા વધાવા લખે. આપણો વેણ છે ઓમાંથી દોણો ઉડ્યો કકરોભાઈ જો કહેવાનું વચન હોય બાપુ બાપુ કોટની કલમ આવી છે. આઈ બાપા મન આગુ પાછું થાય એવું છે. તો મારું ભોગાનું ભગવાન એવું કે છે બાપુ બાપુ કે આટલા દાડા તો તમે રમેલો કરી
કરોડનો ભાઈ એ દાડા ટેમ એવો હતો રઘુવંશભાઈ, મારો હવા રૂપિયાનો કર હતો એ દાડા ટેમ એવો હતો. પણ હવે તો મારા નવા છે તે હું પારકી વસ્તીના ભોણા જમી જઈને ગોગો થાકી ગયો છું. તો તમને ગમે તો મારું કરવેઠું કરજો. જો તારા વાળગણામ જો તુષમ રાખું તો દેહમાં ગોગો મટી જાઉં. એ હકની પૂછું સવજીભાઈ, મારા હકના ભૂલ પૂછું. મારી શ્યામો ચેહરભાઈ ગોગોનો તમને પાલવો તો કરજો, ન પાલવો તો તમારી મરજી. સ્વભાવવાળો પલજી ભુવા મને આવું એ બે સ્વભાવવાળો આ ગોબલિયાના ઘેરે હું જ છું ને, એમને પૂછો ગોબલિયાનું ઘર કરવેઠાની કરે છે. 1000 ઘર ચોધરીનો રોજ રમેલ હોય તો હું અહીંયાથી ઓયથી જોઉં છું ને રમેશભાઈ. દેવરાજ ભગતનો રામ શું પાછળ દેખાય બાબા શિવભાઈ ની બોલો બાપા બોલો. હલો ભાઈ જયરામ ભુવા દેવાની વાજીવન શિવભાઈની વાજીવન ને પૂછવું. નારાયણભાઈ કરવું ના કરવું એ તમારી મરજી. એ સ્વભાવવાળો જયરામભાઈ તમારી કમાણીની મને ખવડાવો. એ ભાઈ આપણે છોકરો પગાર લઈને હરક કેટલો આવે છે? કમાણી ખાવાની મજા આવે, ખાવાનો રોટલો ખાવાની સ્વભાવવાળો પાડોશી ઘેરથી લાવીને મેસાજ એ સ્વભાવવાળો સવજીભાઈ તમારી બાજરી ખાઉં બાપો બાપો અમદાભાઈ ભલે ગોગા ભલે. પણ એમની કૂપણું ના નાખું તો મારા રોમ કે છે ભાઈ આ ડાયરે મજા મંડળી નારાયણભાઈ મજા ગોવનભાઈ બાપો વિશ્વાસ ના મંદ બાપો. વિષ્ણુ રજપૂત રબારી 5,000 કિલોમીટર મદ્રાસ આયા મારા ટોપો કરેલા રોમભાઈ સ્વાવાળો લો ડાયરે મજા મંડળે મજા ભાઈ આવનાર મહેમાનની મજા ભુવોની મજા સેવકોની મજા જેની ફલો પાણી ભરી મારા મજૂરી નારાયણભાઈ કરી છે સ્વભાવવાળો નારાયણભાઈ તો મેવડનો ગોબો વધાવો ભાઈ કે મેવડનો ગોબલ્યો થોડા તગડાના ભૂંગરનો ગોબો છું એટલે ચોધરીયાના મેવામાં છું. આ વધાવો એવું કે છે જયરામભાઈ તમને ભૂંગરને બહુ પાલવો તો પણ મને અહીંયા પહોંચો છે નક્કી એવું છે ભાઈ દેવરાજનો નામ સોમભાઈ સભાવાળો એવું મારા દીવાના સબ્જી બી સવાવાળું બાપા તારી કલમની જરૂર નહીં.
સભા હું ભાઈ મારા માણસોનો ઘૂમણો છું ગોગો સાચું બાપા સભાવાળો મંડળ એ ભાઈ અજીભાઈ રામભાઈ મહેશ ભુવા તો જો બધાને મને કરી દે બાપા શાંતાભાઈ 100 વર્ષે મારા નેવા બદલાણા હવે મારા બીજા કોઈની બાજરી ગોગા ન ખાવી નહીં એવું સબ્જી બીજે ચવે પછી તમારે ન ખવડાવી તમારી એ બાવળિયાલો બાબાસી ભેલો હીરા મટાડી દીધું પણ આટલો ઉભો છું તમારે 1000 ભૂવે પૂછવું હોય તો પૂછી લેવાનું ભાઈ આટલા ઉભો છું નક્કી છે સોમભાઈ સભા ભગવાનભાઈ સૌજી એ દાડો સમૂહ જુદો હતો ભગવાનભાઈ ભાઈ પણ હવે મારા નિયમો બદલાવાનો છે સભાવાળો એટલે મારો રામ તમારી લાજ રાખશે પણ ખાલી તમે વિચાર કરો અને ભાઈ ખાલી તમને વિચાર આવે કરવેઠાને લઈને ઘૂંઘરના ઘરની વેળા ન વળી જાય તો મારું નામ દેહમાં ભોગો નહીં સભાવાળું ભાઈ લેવા ડાયરા મંડળી આ જાજમી મારા કળ કુવાહુ મહેમાન વાદે છે સૌજીભાઈ આ મારા દીવા ઉપર ટકર ટકર જાચીલું છે મારો દીવાનો ભગવાન દરેકની લાજ રાખશે અને મારો ઓગાનો ભગવાન કોઈને નિરાશ નહીં કરે એવું મારા રોમ કે છે લો આ સભામાં દરેકની જીવન જો અવડા આવનાર જનાર ઉઠનાર બેહનાર દરેકની જય બાપુ બાપુ હું વેળા હીરા દેવાની બાબાશીભાઈની ધોણા દેડે ચોણોમય તાલુકે બાપુ ધોણા દેડે સુરેલી વાહન કંડારી હીરાની માતા છું બાપા બાપા એ સભાવાળો
ગણદેડાના ભૂંગળો ગોંગઈ બાપા સમજી મારી જે મળી એવું મારા દેવના પ્રભુ કિશન ગોગો મજા કેશો ભાઈ ઓપડો ના
બેડા જેવું ગોમના આ ધોળો બેડામાં ગોગો આપણો ના મળ્યો હોય તો ભગવાન સમજી નાય ભાઈ બેઠો છું તમે મઠમાં લીધો ના મને શીખો બેનો જડ્યો માર્ગમાંથી લક્ષ્મી લઈને ભગવાન સમજી ભગવો બેહી ગયો ભગવો લોકોના પાયે બેહી ગયો કોઈને નો જડ્યો મને જડ્યો માર્ગમાંથી આટલી પબ્લિક માં મંજો હોનાના પાયે દેરો બેહી ગયો મારી પંચો નાદવાળો વાલેશ્વરીનો દેવરાજ પરિવારને મારા ગોદાના લીલા લેવડા આશીર્વાદ છે બોલો તમારી પ્રભુઆ ચંદણીની તીજના દાન પ્રભુ જોડી રોંઘે મને બોલવા દીધો ભરત વાલેશ્વરીઓ થોડી મજૂરી મહેનતની થાય થોડી મજૂરી મારી દેવની થાય એ આશી મંત્રી મળશે બીજી મારા ગોદાની નહીં થઈ મળશે ભાઈ ભગવાન સમજી લલકારી પૂછું ઈશ્વર જોડી ખોળા ભાગડી કરે તો ભગવાન બેઠાનું રમે મને નોળું જડ્યું છે તો કદી કરીને તમારી 12 મહિને રમ ઘેર માગણું વાજીને ભૂગોળો બગાની જે બોલે લો જે બોલાવો રોમ ઢુકડા ઈ થયું બોલું છું સોનું રાખવા તો ન આવું તમને આલી દીધી કરવાની ભાઈને મારા મંદિર પેલો મેં ગોગે ભણ્યો મજૂરી કરી રખી નો ભલા ઘરની હતી પૂરી પાડી બીજી છે તારે પાડી ભાઈ પૂરી થઈ કમજોરી તપ કર્યું હોમોળ ને નો ભલું ક્યાંય પૂરાડું થઈ ગયું મજૂરી કરી ને પાર પડી ગયું હમણાં લોકો વશમાં હું આવ્યું છે ખાલી ના નો ભલું ક્યાંય પૂરી લાગતું હોય ડબલ આવો મારો ગોગાનો નાઈ ભાઈ આવ્યો છે
તમારી વશમાં મને ગોગાન બહુ ભાવ્યું છે અમાર તને હે? તો કદી કરી તમે નેવડના ગોગાના હાથમાં જો વધાવો થાય બાપુ મહેનત કરી મજૂરી કરું હે ભાઈ નો કહો બાપુ મારા રોમ વેળા હારી છે ચોઘડી હારું છે અને કલમ આવી તમારી પણ શરત જોડી બેહી રહેજો અને વિશ્વાસ બેહી રહેજો મળાવ્યાનું થાય બધી વાત બોલાયો પણ તમારો વહુ એક દાડો દુખવા આવ્યો આવું મારું કેવું ગોવર વેળા આખી પાછી થાય આખું પાછું થાય મળાવેલું થાય પણ વેળા હારી બનશે વિશ્વાસ બેહી રહેજો આવું મારું કેવું છે બરોબર બે પડીજી અને આ ચંદનિયા રોમ બોલાવશે ત્રીજી તમારી મારું રોમપાલ પાડી જાય તમારી રોમવાની માતા બોલી છે મેં કોકે કીધું છે કોણની થોડી મજૂરી રહી કે ભગવાન ઘેર માગણી માજી ખોટ પૂરી પાડી આટલું મારું કહેવું છે હમણાં આશી બોલી રહ્યો ભગોળો ભૂગોળો બમના આશી બોલી રહ્યો ગુજરાત પરિવારના આશી બોલી રહ્યો હે દીકરો જોઈ બોલ્યો તો હા એને કરવું છે મારું બોલ્યું હેડ્યું નહીં ના ભાઈ તો પોતાને કરવું તું કર્યું તું મારા હાથમાં હતું નહીં બરોબર હે એ બનાવી ભાઈ એ આટલું સારું જોઈને જી હા માડી આ તો તમારા ગોમને હમાય સુંદા બાર પાડી દીધું સજી લડતું ગાર ગોવાર ગોળ ભયું તાલુકા નોમ રહી ગયું માણસમાં તાલુકાનું નોમ રહી ગયું ભૂગોળો તમારી શક્તિ રે ભૂગોળો ગોમો શક્તિ રે ભયો હવના લીલા લે આજનું શિવાઈ દેવરાજ નો ગોગો ધોન ગોવા મારો રામ કરે સુધી ધોન આવે રામ ના ઘેર તો ધોન મને બોલવા દે બાપુ ભોગા બાપુ ભગોળો ભગોળો મેમોનો હું દોઢ આલી નાખી આવું તમને બુઢા બોલે પણ હું દોઢ આલી જ પીશું એ મારા દોઢની આશી છે સહી સિક્કાવાળી આશી હા દોઢ આલી નાશી બોલું છું હોના ગદા પ્રમાણ અમને મળશે અને હું એડશે ધંધા ઉતારાઈને રોટલો મળશે એવું મારું કહેવું છે હું આશી મારી નાખીથી બોલી રહ્યો નાઈન ભાઈ તમને બતાવો યાર ન થાય વિજય રેડી કરો હારી અમાર તો તું બોલે દોઢ ની જરૂર નહીં બરોબર પણ મેવડ ની શરમે મેવડ ના ચૌધરી અમને આપેલો તમારી શરમે હે તો તમને આશીનો વધાવો આવ્યો આ મેવડ ના ગોગલાની આશીનો વધાવો આવ્યો બરોબર મહેમાન કરુણાના હવને મારો પોતાનો આશીનો જે હું બોલ્યો છું એ મારા ભગવાન ટુકડા પાર પડી જશે મહેમાનો હવને હારું આ નાચ કીધું તો મહેમાન કરુણ આવ્યું છે ભાઈઓ આ બે મહેમાન કરું ગોમ ગોદરું એને બધો નાસી બોલું મારી કલમ ભગવાન જાહે નહીં સીધે કલમ જાહે નહીં આખા ગોમને રાજેશ્વર બારમેર સુરત મુંબઈ સુધી કોઈ આવ્યું તમને સાચું આવું મારું કહેવું છે બરોબર ભગવાનભાઈ ભાવ કરીને આવ્યા છો કે તમને સાચી અમદાવાદ મેળવા આવ્યું આવું મારું કહેવું છે કોઈને મજૂરી કરી કોઈની ગાડી ધોળી કોઈનું બાઇક ધોળ્યું પણ કોઈને સીડી પટકો વાપવા દીધો હાથવી લીધું નાઈ ભાઈ ધોળ આવી અમને વસ્તીને ધોળાઈ રાત દાડો મહેનત મજૂરી કરી પણ મેં મારું પ્રમાણ રાખ્યું તો પ્રમાણ ન રાખ્યું તો પબ્લિકને હું ખબર પડે પ્રમાણ રાખ્યું છે એવું જેવું પ્રમાણ તમે મારા આમાં ભાવ કરી ઉભા રહેજો તો તમારો ભાવ લાગે તમને પેટ ભરી નાખી છે એ ભૂગોળો ભગોળો મારી આત્મા વટેલાની નાખીની મારી બત્રીજીની
તમને સદાય આશી ભગવાનના મહેમાનોના હવના આશી એ મારા ગોગાના આશીર્વાદ છે. ભગવાન ગોવા એક દાડો તમારી વાગડીની ફળ વાગતી હતી અને ગાડી હેડી એટલે તમે કીધું કે જગતના ધીર્યા પણ બોરહણની વિહેત સમજી એવું બોલી કે સમો આવી જાય 2025 પહેલો સમો ન લાવો મારું નામ વિહેત થયું 2025 પહેલી વિહેતમાં બોલ પૂરો થઈ ગયો પોતાનો બોલ પૂરો થઈ ગયો બરોબર એ હવના લીલા લે ખાઓ પીવો મજા કરો આનંદકારી અને નાચના હારો ચાપો મારું કહેવું છે. એનો બદલો ભોગાનો ભગવાન આવે છે બાકી ભાઈ ભાઈ બાપુ વેણ
એકમાં જમી ગયો એકમાં નંકો વાંચી ગયો હારા હારા પેટનો કેસી લાવતો ભૂલા મારું એ દાડો બોલો તો મને તો હિસાબ નહીં રવાતું મારી પાખડીના મનો શીખ્યો ન પકડી લાવતો એ તો ભાજી લાવો છો હવે શું બનાવવું છે બાબુ ખૂબ ખમા ગુરુ મારા મેલડીના ભગવાન ખમા આ પારસની ગુરુ રાખશે રવિ ભુવા શિવજી ધર ગમર ભુવા એ આ નાતના મે અમદો પેટ ભરેલું આશિયાનું શું શેરપોર વલ્લીની માતા તમારો ગોગો કહી ગયો સરખું શેરપોર વલ્લીની માતા આ વેળા બની છે સમજી ભુવા મારો ભગવાન કહે છે હવ હવની આશા ગોગો પાર પાડી દે પણ મુંગોરો અને હાથ જોડી કગરીને અમદાવાદના વાઘને હેરજો અને પાર ન પડાવું તો મારું નામ મેળવે હાડો મેવરજો દ્વારકા સરસ્વતીમાં પુરાયો એક બાજુ શેરપોર વલ્લી તળાવાની આયો પાછળના સોરોથી હોવરમાં મનવી કાળો પોકાર કર્યો એ દાડે Bye.
વાળો મોઢવાના મહેમાનો એ હું દોણતરાના લાભુના વર્તાની ગુંજી શીખોતર આવી કે મારી સિકોતર તારું સપનું પૂરું કરશે એ મારી કરશે માજી હે લાલા લાયા પનર વરા ધ્યા તું એ લમણો નો વાર્યો મે લમણો નો વાર્યો ધોણતર બોલીએ દીકરો હોય તો મળે દરબારમાં મળવી દીકરી માટે ધરી પૂરું હું બિહાર મારી હરી ભૂગો આવનાર મહેમાનોને હમને ખમ્મા ઘર કુવાશી મજા એવા મારા ચહેરના આશીર્વાદ છે ભાઈ ધોળતા બોલીએ યારા ભોવા દીકરો તો યારે પણ બાપા ભળો રામ ધ્યાનદાના લેખીમાં લખ્યા છે દીકરો ઘેર જન્મ લે દીકરાનો બા દીકરાનો મોઢું જોવા નહીં રે બિહાજી બેસના લાગી બોમણ બોલા જતી હોય તો કાળા હોય તો આલી દેજે મારી ઘેર હોરે કરાય ધોવા વળી આશીર્વાદ આલી છે ભાઈ સવારે હવા પર દાડો મોગાના ફૂલ ચડી જશે ઘોડો ઘોડો સૌના મારા આશીર્વાદ છે સૌના ખમ્માન મજા આવનાર મહેમાનોને મજા ગળ કુવાય છે મજા ભાઈ સવજીભાઈ સૌને ખમ્મા કહું છું એવું મારા આશીર્વાદ છે મહારાજોની બ્રહ્માની માતા ભાઈ ભાઈ ઉંગળો ગોગળો દેવના નથી બુઆ ખૂબ ખમાન મજા કહું છું ભાઈ આજ મારો ભાઈ કોકો અશીરો છે ભાઈ આ ઔષધની વાત જોતા કલકત્તામાં લાગણે સોરી ગયા બરાબરી ભરૂચમાં બ્રહ્મવાણી ગયા બ્રહ્મણી બનાવમાં દિયોદરી ગયા બ્રહ્મણી તમારું હવાયું કરશે કરશે ને કરશે તો વિશ્વાસ રાખજો ભાઈ રાગર ભાઈ હું બ્રહ્મણી માતા એમ કહું છું ખૂબ મજા શીખો છો ને થઈ ગયો સબજી મારી નાગની
રઢિયાળો ઢોલા જોને વાજો રઢિયાળો ઢોલા જોને વાજો એમાં ઘોડો દઈના ગોમે મારો ગોગોરે પૂજાયો છે હવને આશા પૂરી જોને કરતા હવને આશા પૂરી જોને કરતા એવા મારા રે હે ગોપાને જોને બાપા નો થાયા હરી ભક્તને હરી જે જેને મળી આવે કોઈ હીરાના રોમાન માસીએ હગાનો હેડામાં બેઠેલો છું તે નવી નામનું જૂઠે જીએ પોકેટ દોમણ વાળેલા છે તે દોમણ વાળું પણ તમે મારા રો શંભુભાઈ એવો શિભાઈ દેવરાજનો પાલિશ મારી અસલ લાગશું દુનિયામાં નહીં જવું પડે જો મારા પળું કરીને મારા આ દિવાળે ભરાઈને જાજો હવારે તમે જબર કર્યું હું રાજી મારો ભગવાન રાજી મારો દીવાનો રોમ રાજી સોમભાઈ શંભુભાઈ બે લગન તમે મજૂરી કરી તમે ગાળી ખેલ વાઢી મજૂરી કરી મારી નેમનાની સેવા કરે આ તો ન કરો આનંદનો શું ભાઈ શું કહેતો નહીં સમજી ભાઈ આસી આવ્યું છે દરેકને પેટ ભરે કોઈ દાડો દુબળાશ નહીં લાવું એવું મારા ભગવાન મારા ઘર કુવા હે જે જેની મનોકામના છે તારું એક સોના દેત્રીએ આખરી દેવીઓ ધોળા ધડા નબીજી મજૂરી કરી એમાં મારા ભગવાન તમારી વેળા પડતી એવું છે આપણે દેવના ભાઈ એ ભૂગોળો ભૂગોળો
તમારી આખા ગામની મજા પણ તમને વસ્તુ આવ્યો છે પણ દેખાય છે રૂપિયો એમને કઢાતો પણ આ તો તમે ભૂંગોળે ગોખોળે કોઈ મારા ફમું કોરી ભાગે રૂપિયો ભાગ્યો છે એ મારો તો દીવો સદાય જાગતો છે હું બધું ભાડું છું મારા કોઈ સોનું નહીં આવું મારે તો કાયમ હતા હું તો હાજરો છું ભાઈ મને મેવડ હોય થી ખોફલ્યો ચોરી કરી લઈ ગયા તે દાડો ભાઈ ખોફલ્યા કોઈ ગોગાને લેવા આવ્યા તે દાડો નાથું લઈ ગયા તે દાડો ખોફલ્યાના ઘેર 4 વીઢીથી એક ને એક જ હેડ્યો લ્યા ભૂગોળનો ગોગો જે દાડો એના ઘેર જઈને બેઠો તે દાડા બેનના 4 ના ધન તે દાડો જઈને બેન વધારી તમે મારો અક્ષર હોય તમારી વાસમાં પાણી ફાડો મારા તો મારો ગોગો જમતો તમારા ભૂરા આમથા કેમર મલકમાં જવાની જરૂર નથી આ તો મારી જૂની પથારી છે ને અલ્યા શ્યામાળો ધોળા દેડાના ગોગાની વાટ જોવે અજમાન એનો એવું નાખશું તમને એક જ મારી ગોગાની વેળાએ શીખવા મળશે કે હું દેવ અજમાલ હું દેવ જમતમ નહીં હોતો પણ ઘેમર ભૂરા તમારી ખેતા તો તમારો ખાર મને દેવને ન તમારો ખાર તમારી ખેતા તો મને ગોગને ચોખા સજાડા લ્યા હું તમારો ગોગો એવું બોલું છું તમે તો જગતના ભૂવે દોડવાની જરૂર નહીં તમે ઠેર ઠેર બાધાયો ઠેર ઠેર દોડો કે મારા જેવો તો કોઈ નાગ જ નહીં એવું પૂછા ભાઈ દેવરાજ નો નાગ બોલું તું મારી અત્યારે વેર વધારી છે અત્યારે મારી વાડીમાં કોઈ ખોમી નહીં મારા 60 ઘર છે હું 2 ઘરનો છું પણ 60 મને ગોમ ચોથરી મને મોને પછી અમારો એક વાલજી રોમાનો હતો ને મારા થોડો રીહણું થયું ભૂરા મારી નહીં હોભળાવ તમને ખબર પડે કે હું ગોગો શું લે અમારે કોઈ બાધા લેવાની જરૂર ના પડે થોડું અજમલ રીહણું થયું વાલજી બનાવવા નાય ભૂર સોનગઢ લડવું ભૂવો જોયા કે ખોભડ્યો છે જબરો ભૂવો છે તે નાય ભૂવો જરૂર ભૂવા પાસે ગયા ભાઈ સત હકીકત પૂછું કે નાય ભૂવો લલુ ભૂવા પાસે જઈને ઘેર આયા નહીં બોગસ હાલ્યા તે ભૂરા બી 3 મહિના ગોગળાથી અનાજ નહીં ઉતરવા દીધું ભૂ આજ મારા ગાલ મારા વસ્તી છેલ્યા શ્વાસ કે બાબો ટાઈડ ભૂ જીવ એવું થઈ ગયું મને ભૂરા ગાદી ના બેહવા દે મને ધૂળવા ના બેહવા દે કે તારા ગાદીએ નહીં બેહવાનું તારા ધૂળવાનું નહીં પછી અમારા ડાયા ભોળા ભેળા કર્યા તે 24 નો ભૂવો હાથો અને અમારા શરીરનો હાથો પણ તમારી શરીર જીતોળ જેમાં શરીર મોને છે ને એ મેવડું મારી શરીર મોનું શરીરના ભુવાએ કીધું કે ભાઈ મને ગોગાને નહીં મેલીનો ને પેલો મોટો દીવો ભણી સોનગઢ સમજ્યો વાલજીનું મનામણું કરવું તો મને પૂછવું હતું ને એ આપણે ઘેર છે સોનગઢ છૂટી પણ ઘાસથી 15 દાડા અનાજ ખાતો ના કરું તો મારું નામ ગોગો નહીં બરાદાડા તઈ તેમ ખાઉં છું એને મટાડી દીધું સોનગઢ જેવા છૂટી વળ્યા
એટલે આ તો જબરો છે. તમે ભૂએ ભૂએ ફરશો તો ભૂરા વન ખમાય એવું પણ તમે એક દાડો હારા થઈને મને વળગો લેવું ના. હું બેવડથી રોમાનો ના ગાવું બોલું છું. તમે મારા છો હારી શીખવા હું જગતમાં ચોફેરા ધોળા ધેડું એવું નોમ હતું. અમારો ડોહોય મોહ કરી લઈ ગયા તે તો શાભાઈ ધોળીને કહેતો હતો એવો ગોગો ભાડે એમાં મોહ કરી લઈ ગયા છે. પણ મેં મેવર જઈને બેસી વસાયું છે. તો તમે તમારી આવી ખાદ્યો મારા ગોગા મારી ગાવ છો એ મને ગમતું નથી. અમારું ના ગાવ ખોટું છું નવી પથારી બેઠો છું અને તમે હાલ મને એટલો હોના મઢી દીધો છે. એમાં તે જો મારી વેળા જુદી છે. તમે ભૂરો બધા ભૂંગોરો એકી ખાહર થઈ મને ગોગાન વળગ્યો હોય હોય પણ ગોગાન પૂછ્યો. મારા પાસે બધી સત્તા છે અને મારા દોરમાં રહી ગયું. તમારા અંધવિશ્વાસી તો મારું તમારું ઠેકોણું પડશે નહીં. પણ મારા દોરેલો જો અજમલ કોઈ દાડો ભૂગોને દુઃખ આપવાનું મારું નામ ભૂગો નહીં. અત્યારે મારો મઢ એટલો 51 ફૂટે પોકાડ્યો તો મારા ચૌધરીઓ છોકરા આલ્યા છે. છોકરા હાલતા પણ આવું હું તો છોકરા હાલવાના જ હાલો છું. અને તમારા ઘેર કેમ ખાજો હોય લ્યા? હું છોકરા હાલવાના હાલો છું. હાલ કહો છો કે બે ગોમના કુવાસીઓ પાયડો બધા જ મને આવડતો નહીં. હાલ નોગો ને બોલ્યો પાયડું બધા જ મને આવડતો નહીં. તો તમારી ખાતમાં મને વળગો. હું રોમાનો શાભાઈ દેવરાજ તો ના કેવું બોલું છું. ભૂએ ભૂએ દોડશો નહીં. એકલી મજા અને ભૂગોરો તમારે મજા નાખતો ગોઘોડો ને મજા ના તરવ ને મજા ગોઘેડો ધોળી ધોળી બધું કરી ગોળનો છે એવો વતરો રાખ્યો નહીં. મારા દીવો અજવાળો છે એવું બધું ભાડું છું. જેને જેવું વાપર્યું છે જેના જેવા ભાવ છે એવા કદી ગાલવા ઘેવર ભૂરા અમથા આ તો ગુનો ખાલી કર્યો છે. પણ હાલવા ના આવું શાભાઈ દેવરાજ નો નાગ નહીં લ્યા. વિશ્વાસ કરો તમે તો કોઠો ઘેબર અમથા ભૂરા અરે ખાધું નહીં એ તો ભાડું છું. પણ તમારી એકની રાડ્યો નહીં. અમથા ઠોહા તો થોડા કોઈને કોઈને વધાર કોઈને થોડા તો કોઈને વધાર આવું શાભાઈ દેવરાજ નો નાગ બોલું છું. ભાઈ એ તો રમેલ છે. મારા રોજે મેઠો ઠપકો આલું છું. વધારાનું કોઈ બોલ્યું નહીં. પણ ગાઈ વાત કરું છું. તે જગતને છોડી ભોળા અમથા ઘેવાર જરા મને ઓળખજો અને મને અજમલ જે દાડા હાથા ઓળખશી
એની વેળા ના લાવું તો મારું નામ છે ભાઈ દેવરાજ નો ના કરી દે. અમારો સારો આધાર છે. ભાઈ ખૂબ મજા. અને હું તો અળગોટ મારું તોય પણ તમારો તારો હાથમાં બોલ. પણ મારો જરા ચીકો ન થાય. તે તમારો જગન્નાથ બેહણ નવા બેઠો છું, તમારો એક મત મળશે તો કદીક જો ભૂરા લમડો ના વાળું તો મારું નામ છે ભાઈ દેવરાજ. મારા ગોભળ્યા મારા આપણો ગેમર વાત કરી દીધી. એક વાત કરી ગણવા જેવી છે, જે તમારા હારા મતો મળતો ગણજો. મતો ગણતો ગણજો. મારા 2 ઘર છે ગોભળ્યાનો તો નતા તો 8 થઈ ગયા છોકરા છોકરા થઈ. પણ વાતાવરણ છે અપની ભૂરા તમે શું હવે વડે જતા રહ્યા છે. વચમાં વાલીનાથનો ઉઘરણો યાર 2-3 બીજો ઉઘરણો એવું હકની રમેલાઈ ત્યાં ભુવાનું મને ઉઠ્યું. કોઈના બોનતાના ખુશીના નહીં, મારી તિજોરી ખોલી એમાંથી 50,000 નીકળ્યા હતા. જી પોણી વપરાય જમીનો પૈસો બીજો ખાઈએ નહીં. ત્યાં ભોઈ બોલ્યા કે છોકરો તમારા ખર્ચા આપીને બહુ ભાગ્યા છે. પૂછ્યું છે ખર્ચા બહુ આવ્યા છે, ઉખરડો બહુ આવ્યા છે. તે અમારી મૂડી છે 50,000. એ હેડો ભેળા થો તમે હાથે હાથે પણ બાપો દોડ હાલે તો વડી રમેલ કરી દો હકની તમારે થઈ જાય. અને કદાચ ખૂટે તો થોડું ઘણું અંબોર જોઈએ તમારે બહુ વસ્તુ આવો નહીં. અજવાર શું કહો છો ભાઈ? એક ગોગર દોડ ના આવ્યો, એક દોડ ના આવ્યો. 50ની મૂડી છે તો મારી છે. તમે મારી હકની આવો ને, તમારા ગમે તે જીવન મારી હકની લાવો લાવો ને આવો તને વાળો કોકો છું ભાઈ. ભાઈ મારી વાત તો પૂરા તમને ગમે તો ભેળા થાજો. અને અમે રાજી છીએ મહારાજ. હું તોણી બોત તો નહીં જેમ કરતા હોય પણ મારી હારી શિકોમણ છે તે હરખા થઈને એક તમારા મત મળી જાય. મત ઓળશું તો તમારા મગજ જગતના ભૂવા પાસે જવાની જરૂર નહીં. ઘેમરાવું આવો ના રામાનો ભાઈ દેવરાજનો નાગ બોલું કોઈ જગતના ભૂવા જોડી જવાની જરૂર નહીં. અને હું તો પારસમણી ગોગો છું. મને ઓળખો તો હું પારસમણી ગોગો છું. તમારી વઘોડો નહીં છે મારું લોટો પાણી ભર્યું છે, એ મારું ટોપું કર્યું છે. કોઈને હોળો ના આલ્યા છે, કોઈને હવા આલ્યો છે, કોઈને લાખો વાપર્યા છે. પણ હવની શરત રાશિ મારા દિવ્ય જવાળો છે, મારા એ દેર છે, દેર નહીં. હવનું જો કદી ભૂગોળો પૂરું કરવા ના આવું તો હું ભાઈ દેવરાજનો નહીં ના અમે કલાકાર એ આત્મા અને મન એ બધાને મેળવે. ધીરુભાઈ તમારો ભી ઉભો કર્યો છે. નકર તમારી ગોતા પચ્યો ના મટો પણ તમે મારી હરખાઈ ના લાવી શકો. આજ તો વસ્તી ભૂવા કેટલા આયા ભલે મેં મોડો હજ્યો છું પણ હું કે વાહ વાહ આ મારો કોમો
ભાઈ આવો છું તે ભલા તમે લેટ પડ્યા પણ જગતમાં ઈ માત બધા ભોઈ જોઈ કે વાહ વાહ ઓની બેઠક જો ઓનો કેવો મઠ્યો છે એવું નમવાત તમારું ભૂગોળો ડંકો દેવડાઈ દીધો ત્યાં મારા ગોગાનો કામ હશે ભાઈ પણ મને ઓળખવો પડે હું તો દિલવાળો ગોગો છું હું તમારા આત્મા ઓળખું તમારો ને મારો એક હાથ થાય ભાઈ તો તમને જરૂર ભેટો કર્યા વાળો ના અમારા યંગથી પેટ ભરવું છે સતથી પેટ ભરવાના પણ ભૂગોળો આ તો શીજો ખૂબ શીજો તમારા ગામમાં જોઈને બધે ઉભા આવ્યો વાકડા મેળવજો મને વળગજો મારી વેળાઈ બોલની કિંમત હોય છે તમારી માતા આવી હે ગોગાના ઘણા શરીરો ખેંચો સુર્યા ગોગાનો વંદન લઈ નામ ગોગાનું પારું સૈજી ભેટું મારનારી હું સુર્યા મોય ભેડી રૂસું ભાઈ મારા ચહેરાનો કોમો જબરો છે ભાઈ હું ગોગાના ગળા બથડીની માતા છું પણ કોઈ દાડો એના ઉપર વટ થતી નહીં એ મારો આજે વર્ષ અને એમાં ટોપું ભણાવ બેટું મારે મારવાનું લેવા આવો મારો કામ હશે ભંગોરો લેવા બની છે મારા ગોગાના પર હું મજા કરું તમને ખૂબ છે તમારી સદાય વર રાખશું મારા નાગરો આ ગાદી ગવડાઈ ગયેલી છે કોઈ દાડો જોડો નહીં લાગવાની મારા ગોગાના પર હું એવું કહીશ પણ તમારો હાથો મળતો મેળવો લો ભાઈ હવડી છે એ બેહના રોકના કોની છે સૌજી લો હવડી જે ઓનો તદોલ રાજુલા ગ્રો કર્યો છે એને હવ મારા ભગવાનનો લાભ છે એ મારા
ભાઈ